મિત્રો આપણે ટેકનિકલ એનાલિસિસ ભાગ 1 માં જોયું કે કેન્ડલસ્ટિકની મદદથી શેર બજારમાં નવા નિશાળિયા પણ કેવી રીતે શેરના ભવિષ્યના ભાવનો અંદાજો લગાવી શકે છે. કેન્ડલસ્ટિકની સમજ પછી આપણે ટેકનિકલ એનાલિસિસના આ ભાગમાં એટલે કે ભાગ 2 માં આપણે સ્ટોક માર્કેટમાં ટેકનિકલ એનાલિસિસમાં સૌથી વધુ વપરાતા 3 ઇન્ડિકેટર બોલિંજર બેન્ડ, RSI અને MACD આ 3 ઇન્ડિકેટરને એકસાથે યુઝ કરતા શીખીશું. મિત્રો આ ત્રણેય ઇન્ડિકેટર એકસાથે એટલા માટે કેમ કે આપણે શેર માર્કેટમાં પૈસા કમાવવા છે, ગુમાવવા નથી. એટલે જો આ ત્રણેય ઇન્ડિકેટર એકસાથે આપણને ગ્રીન સિગ્નલ આપે ત્યારે જ આપણે માર્કેટમાં એન્ટ્રી કરીશું, એટલે કે કોઈ શેરમાં રોકાણ કરીશું. અને આની સાથે યોગ્ય સમયે માર્કેટમાંથી એક્ઝિટ ક્યારે લેવું તે પણ મહત્વનું છે, જે આપણે ટેકનિકલ એનાલિસિસ ભાગ 3 માં જોઈશું. જેમાં આ ત્રણેય ઇન્ડિકેટર સાથે એક ઇન્ડિકેટર વધારે જોઈશું, જેથી આપણે કેટલા સમય સુધી માર્કેટમાં પોઝિશન બનાવી રાખવી તેનો પાકો અંદાજો લગાવી શકીએ. તો મિત્રો શરૂ કરતા પહેલા હું તમને વિનંતી કરું છું કે આ ચેનલમાં તમે નવા છો અને શેર બજારમાં સ્ટોક ફંડામેન્ટલ એનાલિસિસ અને ટેકનિકલ એનાલિસિસ માટે કંઈક જાણવા માંગો છો તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવો, જેથી મારા નવા આવનાર વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો મિત્રો હવે આપણે પ્રેક્ટિકલી જોઈએ બોલિંજર બેન્ડ્સ, RSI અને MACD નો ઉપયોગ. મિત્રો હવે સૌથી પહેલા તમારે એન્ટર સિમ્બોલમાં કોઈ એક સ્ટોક સર્ચ કરાવવાનો છે. તો અહીં તમે જોઈ શકો છો કે મેં UPL ને સર્ચ કરાવી રાખેલ છે. ફરીથી હું પ્રેક્ટિકલી તમને બતાવી દઉં છું. મિત્રો ત્યારબાદ તમને સ્ટડીઝ નામનું એક ઓપ્શન દેખાશે, તેના પર ક્લિક કરો. અહીં તમે સર્ચ ઇન સ્ટડીમાં શું સર્ચ કરવું છે, કયો ટેકનિકલ ફંક્શન તમારે લગાવવું છે તે સર્ચ કરવાનું છે. તો અહીં હું લગાડું છું બોલિંજર બેન્ડ્સ. અહીં તમે જોઈ શકો છો બોલિંજર બેન્ડ્સ, એના પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ ફરીથી હું એક બીજું ઇન્ડિકેટર લગાવું છું અને અહીં સર્ચ કરું છું MACD. તમે અહીં જોઈ શકો છો MACD. ત્યારબાદ ફરીથી હું સ્ટડીઝ પર ક્લિક કરું છું અને ત્રીજું ઇન્ડિકેટર લગાવું છું RSI. તો મિત્રો અહીં મેં 3 ઇન્ડિકેટર લગાવી દીધા છે. તમે જોઈ શકો છો આ બોલિંજર બેન્ડ છે, ત્યારબાદ આ MACD છે અને ત્યારબાદ આ છે RSI. મિત્રો અહીં તમે જોઈ શકો છો કે આ બોલિંજર બેન્ડ છે. અહીં તમે જોઈ શકો છો કે આમાં 3 લાઈન આપેલી છે. સૌથી ઉપરની લાઈન અપર લાઈન, બીજી એવરેજ લાઈન અને ત્રીજી લોઅર લાઈન. આ લાઈનમાં તમે અહીંથી જોઈ શકો છો કે આ લોઅરને અડી અને જે ઉપર બંધ આવેલ છે, ત્યારબાદ આ શેરનો ભાવ ઉપર ગયેલ છે. જો મિત્રો અપર લાઈન કરતા ઊંચા ભાવે કોઈ સ્ટોક બંધ આવે તો તમે જોઈ શકો છો કે અહીં આ સ્ટોક જે અપર લાઈન પર બંધ આવેલ છે, ત્યારબાદ આ સ્ટોકનો ભાવ ઘણો ઊંચો ગયો છે. ત્યારબાદ અહીં તમે જોઈ શકો છો કે અપર લાઈનથી અંદર જે સ્ટોક બંધ આવે ત્યારથી ભાવ નીચેની તરફ જવા લાગશે. અને તેની સાથે તમારે MACD પણ જોવાનું રહેશે કે MACDમાં જે રેડ કલરની લાઈન છે તે સિગ્નલ લાઈન છે અને જે બ્લેક કલરની લાઈન છે તે MACD લાઈન છે. મિત્રો MACD લાઈન જો સિગ્નલ લાઈનથી ઉપર જતી જણાય તો આ શેરનો ભાવ વધવાનો છે, અને જો નીચે જતી જણાય તો આ શેરનો ભાવ ઘટવાનો છે. અહીં આપણે જોઈએ આ ગ્રીન સ્ટિક પછી એક રેડ સ્ટિક બનેલી છે. તો અહીં તમે જોઈ શકો છો કે તમને આ દિવસે તો અહીં ખબર નથી પડતી કે શેરનો ભાવ ઊંચો જવાનો છે કે નીચો જવાનો છે, કારણ કે બે સમાંતર રેખામાં ચાલે છે. ત્યારબાદ તમે અહીં જોઈ શકો છો કે અહીંથી બ્લેક લાઈન છે જે MACD લાઈન છે એ સિગ્નલ લાઈન કરતા નીચે જાય છે, એટલે કે તમને સિગ્નલ મળે છે કે આ સ્ટોકનો ભાવ નીચે જવાનો છે. જો અહીં તો ગ્રીન પેટર્ન બને છે પણ બીરિશ મોડમાં બને છે, એટલે કે અહીં તમને જે ઉપરની લાઈન છે જે રેડ કલરની લાઈન છે તેના કરતાં બાઇંગ પ્રેશર ઓછું જોવા મળે છે અને સેલર પ્રેશર વધારે છે. તો એટલા માટે અહીં નીચા ભાવે બંધ રહે છે અને MACD લાઈન પણ તમે જોઈ શકો છો કે નીચેની તરફ જતી જણાય છે. તો અહીંથી તમે આ સ્ટોકને વેચી શકો, એટલે કે જોરદાર આ શેર તૂટવાનો છે. અને ત્યાર પછી એવું જ થાય છે કે અહીંથી જો જે MACD લાઈન છે તે નીચેની તરફ જવા લાગે છે અને તમે જોઈ શકો છો કે સિગ્નલ લાઈન પણ નીચે જતી રહે છે, પણ તેનાથી નીચે પણ MACD લાઈન રહે છે. અને ત્યારબાદ અહીં તમે જોઈ શકો કે અહીંથી MACD લાઈન રોકાય છે અને ત્યારબાદ ફરીથી ઉપર જવાનું શરૂ કરે છે. તો તમને અહીંથી અંદાજો આવે છે કે આ શેર ઉપર જવાનો છે. અહીં તમે ખરીદી શકો અને ત્યારબાદ જોઈ શકો કે થોડુંક નીચે આવ્યા પછી ફરીથી આ શેરનો ભાવ ઊંચો ગયો છે. અને એની સાથે જ આપણે RSI જોઈએ. અહીંથી તમને MACD લાઈન અને RSI બે લાઈન તમને સિગ્નલ આપી દે છે કે આ શેરનો ભાવ ઊંચો જવાનો છે. અહીં તમે જોઈ શકો છો કે RSI પણ ઉપરની તરફ આગળ વધે છે, એટલે કે પ્રાઇસ સ્ટ્રેન્થ બતાવે છે. અહીંથી શેરનો ભાવ ઊંચો જવાનો છે કે અહીં 50ની ઉપર RSI બંધ આવેલ છે અને અહીં MACD સિગ્નલ પણ ઉપર બતાવે છે. અને અહીં બોલિંજર બેન્ડમાં જે અપર લાઈન છે તેની ઉપર ભાવ બંધ આવેલ છે. તો મિત્રો હવે આ શેરનો ભાવ ઘણો ઉપર જવાનો છે. તેના ત્રણેય સિગ્નલ અહીંથી આપણને મળી ગયા છે. તો આ શેર અહીંથી તમે ખરીદી શકો. અને જો 50 ઉપર RSI બતાવે તો તે બુલિશ શેરમાં માનવામાં આવે છે
અને અહીં 59 RSI બતાવે છે. તો મિત્રો આ શેરનો ભાવ અહીંથી ઉપર જવાનો છે તે નક્કી છે. તો મિત્રો આજના ટેકનિકલ એનાલિસિસ ભાગ 2 માં આપણે જોયું MACD, RSI અને બોલિંજર બેન્ડ્સ. હવે ત્રીજા ભાગમાં આપણે આની સાથે વોલ્યુમનો ઉપયોગ કરતા શીખીશું. તેના માટે તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, તમારા દોસ્તોને આ વિડીયો શેર કરો. મળીએ નવા વિડીયોમાં. તમારો દિવસ શુભ રહે.